ના ના ચો જોઈએ ચરબીથી ભરેલો પાડો જે રોજ રોજ મારા ઘર આગળ કચરો નાખતા હી કયો સબ અરે આ તો તારી ચરબી ઉતારું ગદ્દી અરે એ ગદ્દી મારી માં દેમાં બોલો દેમાં તમારો બાપો તમારી માનો ધણી અંદર ઊંઘ્યો છે અને તમે પોતે તમારી પાછળવાળી ચરબી પેલા ઓછી કરો હેડ હશો ને એટલે આખું ગોમ કહેશે કે કુલારો પાડો આવ્યો ઈ અરે મારી હાહુ તારો બાપો નહીં ખવરાઈ જતો અને ગોમ હું કે હે બઈનો ટોગો ચાઈ ચો મુઢો કારો કરીને બેઠી છે ને બધું હું જાણું છું એટલે મને તો કહેતી જ ના તું હવે રવા દે બુચ્ચી તું ચેટલી દૂધ પીધો એલી છે બધોને બધું ખબર જ છે રવા દે હવે અરે દાઢારી તું ચમ બધોના ઉપરારામ ખેંચાઈ જશે બધી મને ખબર છે હો વાતની એક વાત તારા મારા ધણી ચો સુધી જોખવાનો છે કે મને હાય ગદ્દી તને કારો કૂતરો પૈને તારા જીબે ગોડો બાવરિયો ઉગ તું આ હું બોલીશ તને કોઈ ભોન છે ના કારા મુઢારી જો એવું કોઈ છે નહીં તો હું તારી હાહુ પૈનાવા રોજ મારા ઘર ઓગણે કચરો નાખી જોઈશ હું એ માટે નાખી જાઉં છું મારા ભાઈની વહુ કારણ કે તમે મારા ધણીને જોખવા માટે રોજ મારા ઘર ઓગણે પાણી ઢોરવા આવો છો એટલે હું નાખી જાઉં છું ના મારી હોશ તમને નાત્ર વરાવું મને ખબર જ હતી કે તમે આડો જ ફાટવાના છો પણ કશો હતો નહીં હવે નાખી જોજો મારા ઘર ઓગણા કચરો અને પછી જુઓ તમારી હાલત કરું એમ હવે રવા દે ગદ્દી તી તો પેલા ભીખલાને રાખ્યો છે આ બધું હું જાહેર કરું ગમના વચ્ચે જાહેર કરું કેતી હોય તો કરું બધું અરે મારી માં તમને તો બતાવાય જ ના ગદ્દી ચોક જઈને મળો કે ચોક જઈને આડો ફાટો તમારી હોશ કૂટું તમારી ઠાઠરી બોધાય નાખજો આવ કચરો તમને બતાવું એ જુઓ અરે જા લજમણી હોય તો ખોટો બે કાટ કરવા આવવાનું જ નહીં નકર તમારા બધોની ચાવીઓ મારા જોડે જ ખાલી મારા ચાવી ઓબરવાની જ રહે ચેવી પેલા ભીખલા ભમરાલની ચાવી ઓબરી તે જીવ લઈને નાહી જો મારી માં